ખેડામાં મોહરમ તાજિયા કમિટી દ્વારા તમામ તાજિયા બનાવનાર યુવાનોને ઇનામ વિતરણ અને સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો। રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં મોહરમ માસ નિમિત્તે મુસ્લિમ યુવાનો અને બાળકો દ્વારા ત્રણ ત્રણ માસ અગાઉથી રાત દિવસ તનતોડ મહેનત કરી કલાત્મક તાજિયા બનાવવામાં આવતા હોય છે। આ તમામ તાજિયા બનાવનાર તાજિયા ટીમની અર્થાક મહેનતને માન આપી ઉપલેટા તાજિયા કમિટી દ્વારા તેઓને આ વર્ષે મોહરમ માસ દરમિયાન રાત દિવસ એક કરી ખૂબ જ પરિશ્રમથી બનાવવામાં આવેલ કલાત્મક તાજિયા માટે દરેક તાજિયા ટીમોને ગિફ્ટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા અને તેમનું મનોબળ વધારવા એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું। નામ વિતરણ કાર્યક્રમની સાથે વર્ષોથી હિન્દુ મુસ્લિમ એકતાને જાળવી રાખવામાં અને તમામ તહેવારોમાં મુસ્લિમ સમાજની સાથે રહેનારા હિન્દુ સમાજના વિવિધ આગેવાનો, પૂર્વ નગરપાલિકા પ્રમુખ, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ, ચેમ્બર્સ ઓફ કોમર્સના પ્રમુખ, ગુજરાત કિસાન સભાના પ્રમુખ, હાજર રહેલ તમામ પત્રકાર ટીમ તેમજ રાજકીય સામાજિક આગેવાનો, નગરપાલિકા, જીઈબી પોલીસ, પીઆઈ સાહેબ તથા તેમના સ્ટાફ સહિતનાઓનું તાજિયા કમિટી દ્વારા શિલ્ડ આપી સન્માન કરવામાં આવ્યું હતું। રિપોર્ટર સરફરાજ કોડી, ઉપલેટા। હું અનિપ કાદર કોડી, ઉપલેટા શહેર તાજિયા કમિટીના પ્રવક્તા। તાજિયા કમિટી તરફથી આજે જે પ્રોગ્રામ રાખેલ છે એમાં છેલ્લા મોહરમમાં ગઈ શનિવારે જે મોહરમ રમણનો દિવસ મનાવવામાં આવે તેમાં બાળકોએ અને અમારા જે લાયસન્સવાળા મોટા તાજિયા હોય છે એ તાજિયાવાળે ત્રણ ત્રણ મહિનાથી મહેનત કરી અને પોતે કલાત્મક તાજિયાઓ બનાવેલ અને અમારા શહીદે કરબલા અને ઇમામ હસન હુસેનની યાદ તાજી કરાવેલ એને ઇનામ રૂપે ગિફ્ટ તરીકે આજે અમે આ બધાને ઇનામમાં ઘડિયાળ જેવી વસ્તુઓ અને જે અમને નગરપાલિકા, જીબીવાળા, પોલીસ સ્ટાફ જે અમને જે સાથ અને સહકાર આપે અને અમારા પ્રોગ્રામમાં કોઈ પણ જાતનો વિઘ્ન ન થાય એ પ્રમાણે અમને સાથ અને સહકાર આપે તેઓને પણ આજે સર્ટિફિકેટ એવોર્ડથી નવાજવામાં આવેલ છે। અને આ પ્રોગ્રામમાં પણ હિન્દુ મુસ્લિમ તમામ આગેવાનો અને રાજકીય માણસો પણ આમાં હાજર હતા અને પ્રોગ્રામ સરસ રીતે મનાવવામાં આવેલ છે। આ બધું કામ ઉપલેટા શહેર તાજિયા કમિટીના તમામ સદસ્યોએ બજાવેલ છે અને તમામ તેઓ પોતે સ્વખર્ચે જ આ પ્રોગ્રામ કરેલ છે અને આ પ્રોગ્રામ સફળ કરવા માટે અમારા તાજિયા કમિટીના પ્રમુખ અને રશીદભાઈ સિવાને, સબીર બાપુ, એના સિવાય શાહનવાજ બાપુ તમામે અમને સાથ અને સહકાર આપી અને આ પ્રોગ્રામ પૂરો કરેલ છે। આજે મોહરમ કમિટી ઉપલેટા દ્વારા તમામે તમામ તાજિયાની અંદર જે જુલુસ નીકળે એમાં જે તાજિયાના તૈયાર કરનારા તમામ લોકોનું, યુવાનોનું સન્માન છે। આ સન્માન કાર્યક્રમની અંદર માન્ય સબીર બાપુ, કમિટીના પ્રમુખ રશીદભાઈ સિવાણી અને કમિટીના તમામ સદસ્યો દ્વારા આજે ઉપલેટા મુકામે આ હોલની અંદર તમામ તાજિયા કર્તાઓનું સન્માન છે ત્યારે ખૂબ એમને શુભેચ્છા પાઠવીએ છીએ। મારી સાથે પૂર્વ નગરપાલિકાના પ્રમુખ અને પૂર્વ કોંગ્રેસ શહેર પ્રમુખ બાપભાઈ ડેર અને સાથે કોંગ્રેસની તમામે તમામ ટીમ આજે આ સન્માન સમારોહની અંદર હાજરી આપવા માટે આવ્યા છે અને ઉપલેટા શહેરના તમામે તમામ પદાધિકારીઓ અને હિન્દુ મુસ્લિમની એકતા જળવાય અને એમનું પ્રતિકરૂપે આ ઉપલેટામની અંદર મોહરમનો દર વર્ષે સન્માન સમારોહ કાર્યક્રમ યોજવામાં આવે છે અને આ કાર્યક્રમ એક શિરમોન સન્માન કાર્યક્રમ હંમેશા બની રહે છે। એમાં તમામ લોકોએ જે જહેમત ઉઠાવી છે એમને પણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવી